વિદ્યાર્થી મિત્રો, ફરી વખત આપનું યુટ્યુબના માધ્યમથી MEC 002 માસ્ટર ડિગ્રી ઇકોનોમિક્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી આપણે લાસ્ટ લેક્ચરમાં આપણે સોલો મોડેલ ખૂબ સરસ રીતે એનું વિશ્લેષણ જોયું હતું. હવે સોલો મોડેલ એઝ એ થિયરી ઓફ ગ્રોથ ની રીતે આપણે જોઈએ તો લાસ્ટ ટાઈમ આપણે જે સોલો મોડેલ જોયું એમાં ઇન્વેસ્ટમેન્ટ ઇક્વલ ટુ સેવિંગ્સ એનો ગ્રોથ રેટ એની વાત વિસ્તૃત કરી, પણ નિયો ક્લાસિકલ મોડેલમાં 1956 પછી એમાં આપણે જે સોલો મોડેલમાં આર્થિક વૃદ્ધિના દરની વાત જે કરી, તો ધ એઝમ્પશન ઓફ ડિમિનિશિંગ માર્જિનલ રિટર્ન ટુ સ્કેલ એટલે કે ઘટતા સીમાંત કદમળતરનો નિયમ, એની સાથે ડિમિનિશિંગ માર્જિનલ રિટર્ન ટુ કેપિટલ એટલે મૂડીનો સીમાંત ઘટતા વળતર ના નિયમ પ્રમાણે ગ્રોથ પ્રોસેસમાં ત્યાં સુધી સ્ટેડી ગ્રોથ રેટમાં પહોંચવાની વાત હતી. ઇન ધ લોંગ રન લાંબા ગાળે પણ આપણે કેપિટલનો ગ્રોથ જે છે, લેબરનો ગ્રોથ જે છે, જો પોપ્યુલેશન ગ્રોથ રેટ જે છે એ ઇકોનોમીના ગ્રોથને અવરોધે છે. ટેકનોલોજીનો ગ્રોથ રેટ જે છે એ કેપિટલ ગ્રોથ રેટ અને એના દ્વારા વિકાસની પ્રક્રિયાને ઉત્તેજે છે, એને પ્રોત્સાહન આપે છે. એટલે આ બધા પાસાઓને ધ્યાનમાં રાખીએ તો આ પેરામીટર્સ કે બચત દર, મૂડીરોકાણ વૃદ્ધિ દર, ટેકનોલોજીકલ વૃદ્ધિ દર એ અર્થતંત્રના વૃદ્ધિ દરને ઉત્તેજે, એની સાથે વસ્તી વૃદ્ધિ દર જે છે એ વૃદ્ધિ દરને ઘટાડે છે. Now the parameters of economics determine the steady state level per capita income, which is positive related with the savings rate and negative related with the population growth and depreciation rate. એ આપણે વાત કરી. એટલે કે ઘસારાના દરને પણ તમારે વૃદ્ધિ દરમાંથી બાદ કરવો પડે. મશીનો, કેપિટલ જે છે, મૂડીનો ઘસારા દર આપણે ઉદાહરણ સાથે લાસ્ટ લેક્ચરમાં બહુ વ્યવસ્થિત વાત કરી. હવે એબ્સોલ્યુટ એન્ડ કન્ડિશનલ કન્વર્જન્સ એટલે શરતી અને નિરપેક્ષ કન્વર્જન્સની આપણે વાત કરીએ તો ઇમ્પેરિકલ સ્ટડી આમાં થયો છે. નાઉ એબ્સોલ્યુટ કન્વર્જન્સ તો Y1K1. હવે હું તમને એક આકૃતિ અહીંયા બતાવું છું. એમાં y અક્ષ ઉપર K/AL માપ્યું છે અને x અક્ષ ઉપર સ્મોલ y, ધેટ ઇઝ Y/L. લેબર વૃદ્ધિ દર સાથે આવક વૃદ્ધિ દર માપેલો છે. Y/L અહીંયા માપેલો છે અને K/AL એ અહીંયા માપેલો છે. કેપિટલ ઇફેક્ટિવ લેબર પર વૃદ્ધિ દર અહીંયા માપેલો છે અને એના પ્રમાણે આવક વૃદ્ધિ દર. તો આ બે કર્વ આપણને જે જોવા મળે છે, અહીંયા ઈ આગળ સમતુલા, અહીંયા આગળ રાષ્ટ્રીય આવક ઓપ્ટિમમ લેવલ પર છે, અહીંયાથી પછી ગ્રોથ રેટ અહીંયા ઓપ્ટિમમ લેવલ પર. બંને આ ગરીબ દેશ છે, આ શ્રીમંત દેશ છે, એની વૃદ્ધિ દર રેખા છે. તો વૃદ્ધિ દર રેખામાં આપણે અહીંયાથી જોઈ શકીશું કે ગરીબ દેશનો જે વૃદ્ધિ દર જે છે એ શ્રીમંત દેશ કરતા વધારે વધે છે. અહીંયા શ્રીમંત દેશમાં ગ્રોથ રેટ આટલો છે અહીંથી અહીં સુધીમાં, ત્યારે ગરીબ દેશમાં વૃદ્ધિ દર અહીંયાથી અહીંયા સુધીનો છે. એટલે આ અંતર જે છે મોટું છે, આ અંતર જે છે નાનું છે. એ બતાવે છે કે શ્રીમંત દેશો કરતા ગરીબ દેશોની વૃદ્ધિ દર વધે છે. આ સોલોના મોડેલનું એક કન્વર્જન્સની રીતે આપણે વાત કરીએ તો કન્વર્જન્સ એન્ડ ગ્રોથ રિગ્રેશન. હવે અહીંયા થોડું મેથેમેટિકલ ઇકોનોમિક્સનો ઉપયોગ છે. હું બહુ ઝડપથી આપને આ પાના નંબર 23 પર, આ ચેપ્ટરના આ યુનિટના પાના નંબર 23 પર અને મૂળ તમારી ટેક્સ્ટબુકના પાના નંબર 47 પર આ વાત આપણે લીધી છે. તો log of y/n at I 1979 minus log of y/n of 1870. 1870
અને 1979 ના આવક વૃદ્ધિના દરને 1870 ના વૃદ્ધિ દરમાંથી બાદ કરીએ, that is equal to alpha plus beta log of y upon n I at 1876 plus EI error term, log of y upon n, log of income per person, y upon n that is population growth, એને આપણે બાદ કરીએ તો પર પર્સન ગ્રોથ આપણને મળે. I that is index of countries, એટલે કે દેશનો ઇન્ડેક્સ જો આપણે જોઈએ, જે મેં આકૃતિ દ્વારા બતાવ્યું એ જ અહીંયા હું આ ઇક્વેશન વાંચું છું, આ સમીકરણ તમારી સામે વાંચું છું. દેશના ઇન્ડેક્સને આપણે આઈ કહીએ તો પર કેપિટા ઇન્કમ ગ્રોથ રેટ જે છે એનો લોગ લઈએ તો log of y upon n of countries index I at 1979 minus એ જ કન્ટ્રીનો y upon n એટલે કે પર પર્સન ઇન્કમ ગ્રોથ રેટ, per capita income growth rate of 1870 is equal to alpha plus beta. This is your regression equation. Now correlation તો છે, પણ regression એટલે કે કેટલા એ રેખાનો ઢાળ કેવો છે. તો એ વસ્તુ જાણીએ છીએ કે વસ્તી વૃદ્ધિ દર બાદ રહેશે અને અલ્પ વિકસિત દેશોમાં વસ્તી વૃદ્ધિ દર વધારે હોય એટલે બાદબાકીની પછીની ટર્મ મોટી હશે એની. હવે એ બંનેના ઇન્કમ ગ્રોથ રેટ માંથી આ રીતે તમે એ માપો તો નાઉ ધ ક્વોન્ટિટેટિવ ઇમ્પ્લિકેશન ઓફ ધ સોલો મોડેલ. તો y is a function of small k, y is f k is equal to 0. Now f dash k is greater than 0, but double derivative કારણ કે greater than છે માટે double derivative negative આવશે. So f double dash small k is less than 0. લિમિટ એ છે, આ મેં બહુ વિસ્તૃત રીતે તમને આગળના લેક્ચરમાં સમજાવેલું છે કે લિમિટ એ છે small k tends to 0, f dash k is equal to infinite, એ અનંત થાય છે. and limit as a k tends to infinite, જો small k tends to infinite, then f dash k is equal to 0. Now k dot t, now solo model is fkt minus n plus g plus delta, એટલે growth rate, depreciation cost જે છે ડેલ્ટા, પછી g growth અને n population growth, તો એ બધાનો સરવાળો પ્લસ ઇન્ટુ સ્મોલ કે kt, પાર્શિયલી ડેરિવેટિવ ઓફ y સ્ટાર ડિવાઇડેડ બાય s, એટલે બચત દર એને આવક વૃદ્ધિ દરની સાથે વિકલિત કરતા, એટલે એના સાપેક્ષમાં વિકલન લેતા f dash k dot is a partial derivative of k dot s and g delta by with respect to partial derivative of s. હવે now from this equation 4.3, k dot k star k dot t is equal to this is equal to 0. This implies that k star, now small s function of k star s and g delta is equal to n plus g plus delta k star s and g delta. 4.4, from equation 4.4, small s f dash k star partial derivative of k star with respect to s plus f k star is n plus g plus delta partial derivative of k star with respect to s. વિદ્યાર્થી મિત્રો, આપ 4.5, 4.6, 4.7, 4.8, 4.9, 4.10 ઇક્વેશન પાના નંબર 25 પર છે અને મુખ્ય ટેક્સ્ટ બુકમાં પેજ નંબર 49 પર છે. એ તમે જોશો તો અલ્ટિમેટલી સાબિત થઈ શકશે
કે એમ્પિરિકલ સ્ટડી એટલે કે વાસ્તવદર્શી અભ્યાસ એવું દર્શાવે છે sorry show that the share of income paid to capital is about 1/3 એટલે કે 1/3 ભાગનો. using these as an estimate of alpha k star, we arrived at the result of the basis of 4.10, that is S ratio, S per capital divided by Y star, Y divided by L. S by L, Y by L is partial derivative of Y star upon partial derivative of S, small s, that is S by L. That is alpha k star 1 minus alpha k star. એટલે કે જે આપણે અહીંયા that is the elasticity of output with respect to savings. Elasticity of output with respect to saving. બચતના સાપેક્ષમાં ઉત્પાદનની સાપેક્ષતા એ શું હોય છે to savings rate in the long run is about 1/2. એટલે કે બચત ફરીવાર ઇલાસ્ટિસિટી ઓફ આઉટપુટ એટલે કે ઉત્પાદનની સાપેક્ષતા કોના સાપેક્ષમાં? બચત દરના સાપેક્ષમાં. એટલે બચત દર વધે એમ ઉત્પાદન એના અડધા ભાગમાં વધે છે. એટલે કે બચત દર વધવાની સાથે ઉત્પાદન વૃદ્ધિ દર અડધો હોય છે. ઇન લોંગ રન ઇઝ અબાઉટ 1/2. એટલે કે લાંબા ગાળે એ 50% હોય છે. બચત વૃદ્ધિથી ઉત્પાદન વૃદ્ધિ દર અડધો હોય છે. આ બધું ઇકોનોમેટ્રિક્સનું સમરી આટલી છે. So we can easily conclude that significant change in savings only have a moderate effect on the level of output on the balanced growth path. એટલે કે સમતુલાના વૃદ્ધિ દરને બચત વૃદ્ધિ દર એના 50% અસર કરે છે. એટલે કે એ એટલો ભાગ અસર કરે છે. આ ઇકોનોમેટ્રિક્સ દ્વારા આ વસ્તુ આપણે સાબિત કરી શકીએ. સ્પીડ ઓફ કન્વર્જન્સ. Now speed of convergence, k dot is a partial derivative of k dot k with respect to k, that is k minus k star. તો એ અલ્ટિમેટલી 4.13 4.13 સમીકરણ પછી આપણે સાબિત કરીએ. વિદ્યાર્થી મિત્રો, આ તમે નોટ અને પેન લઈ અને આ સમીકરણો ડાઉનલોડ કરો. એટલે આપણે ગ્રોથ રેટ yt, that is y divided by yt minus y star એટલે કે એનું ફ્લક્ચ્યુએશન્સ જે છે ઓપ્ટિમમ y star is exponential raised to minus lambda r y0 initial income growth rate minus y star. That is empirical finding has shown that n plus g plus delta is generally 6%. If we take capital share to be roughly 1/3, 1 minus alpha n plus g plus delta is roughly 4%. એટલે કે આવક વૃદ્ધિને n plus g plus delta એ 6% અસર કરશે. If we take capital share to be roughly 1/3 is 1 minus alpha k n plus g plus delta is roughly 4%. Now this means k and y will travel 4%. એટલે કેપિટલ અને કેપિટલ સ્મોલ કેની વાત છે? that is capital at effective level of labor AL and Y, that is effective level, that is 4% of remaining distance toward K star and Y star. એટલે કે મૂળ જે K star અને Y star નો જે ઓપ્ટિમમ પાથ છે એનાથી આ K અને Y નો જે વૃદ્ધિ દર જે છે 4% ઇફેક્ટ કરે છે અને and approximately it will take 18 years to reach halfway to their balanced growth path value. એટલે કે સમતુલાના વૃદ્ધિ દરના પાથને પહોંચી વળવા માટે 18 વર્ષનો ગાળો એ આપણે નક્કી થઈ શકે. So changes in savings rate do not have any significant effect on speed of convergence. Now the critical assessment of Solo's model. હવે આ સોલોના મોડેલની ટીકાઓ આપણે જોઈએ
તો ટેકનોલોજી જે છે નિયોક્લાસિકલ સોલો મોડેલ એ expansion path, but the model travel, it is an exogenous variable and provided no expansion path of it. In reality, it is observed that expenditure on research and development, attainment of the education and good health have a positive impact on the technology improvement. ટેકનોલોજીના ઇમ્પ્રુવમેન્ટ માટે તંદુરસ્ત સમાજની તંદુરસ્તી એટલે શિક્ષણ પાછળનો ખર્ચ અને હેલ્થ પાછળનો ખર્ચ પણ ટેકનોલોજી ઇમ્પ્રુવમેન્ટ માટે કામમાં આવે છે. The solo model does not include the motivation to the invent new goods and or invest on human capital. માનવ મૂડી પાછળ જે એટલે એજ્યુકેશન અને હેલ્થ પાછળ આપણે ખર્ચ કરીએ છીએ એને તો સોલો મોડેલ ધ્યાનમાં જ લેતું નથી. જ્યારે હેલ્થ અને એજ્યુકેશન પાછળનો ખર્ચ ટેકનોલોજીકલ ગ્રોથ માટે તમે ભણી ગણીને સાયન્ટિસ્ટ થાવ, મોટા અર્થશાસ્ત્રી થાવ, તમે ભણશો તો ટેકનોલોજીકલ ગ્રોથ રેટ વધશે અને નવા મશીનરીની શોધ કરશો. એ વસ્તુને તો સોલો મોડેલે ધ્યાન પર જ લીધી નથી. એટલે આ વસ્તુ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ પાછળનો ખર્ચ જે છે એ પણ ઘણું બધું ગ્રોથ રેટમાં ભાગ ભજવે છે. એટલે હ્યુમન કેપિટલ પાછળના ખર્ચને પણ આપણે ધ્યાનમાં લેવો જોઈએ. લો ઓફ ડિમિનિશિંગ રિટર્ન. Now crucial assumption of the neoclassical model, that is operation of the law of diminishing return to capital, has been questioned. Economists have argued that if we can broaden the concept of capital to include human capital consisting of education, job training, healthcare, etc. So, in addition to physical capital, the assumption of diminishing return can be relaxed. એટલે કે લો ઓફ ડિમિનિશિંગ રિટર્ન, ઘટતા કદમળતરનો નિયમ પણ લાગુ પડે છે. તમે ગ્રોથ પાથને કોન્સ્ટન્ટ રિટર્ન ટુ સ્કેલમાં આલ્ફા પ્લસ બીટા equal to 1 હંમેશા ના હોય. It can be after 1, it will be less than 1. એટલે કે ઘટતા કદમળતરનો નિયમ લાગુ પડે. હોમોજીનિયસ ઇનપુટ, આપણે વર્ગખંડમાં ભણાવીએ છીએ, દરેક વિદ્યાર્થીને સરખા ટકા આવતા નથી, કારણ કે દરેકના મગજ જુદા છે, દરેકનું ગ્રાસ્પિંગ પાવર જુદો છે. મશીનરીની ઇનપુટની પણ આપણે હોમોજીનિયસ એટલે કે સમપરિમાણ ઓફ ડિગ્રી 1ની વાત કરી છે મશીનોની. તો આ પણ એક પ્રોબ્લેમ છે કે લેબર, કેપિટલ, વળી દરેક કૃષિ ક્ષેત્રમાં જે નવો રૂપિયો નાખો છે, ઇન્ડસ્ટ્રીયલ સેક્ટરમાં નાખો છો, સર્વિસ સેક્ટરમાં નાખો છો, એનો વળતરનો દર દરેકનો સરખો હોતો નથી. એટલે માટે હોમોજીનિયસ ઇનપુટ્સ જે છે એટલે કે દરેક ક્ષેત્રો પૂરતા વિકસિત છે અને હવે તમે ખેતીવાડીમાં રૂપિયાનું રોકાણ કરો, એગ્રીકલ્ચર ઇન્ડસ્ટ્રીમાં રોકાણ કરો કે ટર્શિયરી સેક્ટરમાં રોકાણ કરો, એનું વળતર સરખું રહેશે એવી ધારણા હેઠળ આપણે ગ્રોથ પાથ નક્કી કરીએ છીએ. એ પણ અહીંયા એક મર્યાદા છે કે હોમોજીનિયસ ઇનપુટ ના હોય. નાઉ constancy of structural parameter. The solo model assuming that savings rate, the rate of growth of labor supply, the skill of labor force, pace of technology change to be constant. એ અચળ છે. હવે આ અચળ ના હોય, thus it failed to take into account the intrinsic characteristics of the economies that cause them to change. એટલે બદલે છે. લિટલ રોલ ઓફ ધ ગવર્મેન્ટ, એટલે સરકાર જો આ રીતનું આદર્શ પરિસ્થિતિ હોય તો સરકારનો રોલ બહુ જ ઓટોનોમસ ઇન્વેસ્ટમેન્ટ માટે બહુ લિટલ રોલ છે. તો સોલોસ ગ્રોથ મોડેલ ઇન્ફ્લુઅન્સ ધ ગ્રોથ રેટ, એટલે વૃદ્ધિ દરને અસર કરે છે. ધીસ સિનારિયો ઇઝ ઇનકોમ્પેટિબલ વિથ ધ રિયલ લાઈફ સિચ્યુએશન. વાસ્તવિક જીવનને પાસાને ઓછી અસર કરે છે. ધ મોડેલ ઇઝ ઓલ્સો built on the assumption of closed economy, which is not realistic in today's world. આજના વિશ્વમાં એ વાસ્તવદર્શી નથી. Convergence of prediction, એટલે કે the model predicts the countries would converge around one another over time, but empirical evidence has shown that it has been the case. Growth rate of the poor countries not only remain lower
then the richer country because also fail to hit their respective steady state per capita income. એને માથાદીઠ આવક વૃદ્ધિમાં એમાં ટકાવી રાખવા માટે પણ મુશ્કેલી છે અલ્પ વિકસિત દેશોને. All these indicate inequalities of the neoclassical model have inspired the new research, both theoretical and empirical. એટલે કે સૈદ્ધાંતિક રીતે અને વાસ્તવદર્શી રીતે નિયોક્લાસિકલ મોડેલથી બીજા મોડેલનું સંશોધન કરવા માટે, આધુનિક સંશોધન કરવા માટે હવે આની મર્યાદાઓ જે છે, સોલોની મોડેલની મર્યાદાઓ એ ઊભી કરે છે. એન્ડ એઝ એ કોન્સિક્વન્સ અને પરિણામે કોન્સેપ્ટ ઓફ ઇન્ડોજીનિયસ ઓર ન્યૂ ગ્રોથ થિયરી હેઝ ઇમર્જ. એટલે માટે હવે એકે મોડેલ આને કેવી રીતે અસર કરે, એટલે એકે આધુનિક ટેકનોલોજીના સંદર્ભમાં, આધુનિક વૃદ્ધિ, આધુનિક વિકાસના સંદર્ભમાં નવા મોડેલને સંશોધિત કરવા માટે પ્રેરે છે. Now, the AK model is simplest possible endogenous growth model. The production function is assumed to be linear in only input capital. એટલે કે જે ઇનપુટ ઉત્પાદનના સાધનોમાં જે મૂડી જે છે એમાં લિનિયર આપણે જો કોઈ પણ આર્થિક વિશ્લેષણમાં તમારે લિનિયર મોડેલ તો ધારણા કરવી જ પડે તો વધારે તમને ઈઝી રહે. અને નહીં તો પછી આપણે ગયા વખતે હમણાં થોડી વાર પહેલા જે ચર્ચા કરી એ રીતે લોગ લેવો પડે. લોગ લઈને તમારે ઘાતને નીચે ઉતારવી પડે. એટલે લિનિયર ફંક્શનનું જ એનાલિસિસ થઈ શકે ઇકોનોમેટ્રિક્સમાં. આ વસ્તુ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. નાઉ A is an YT is a F small k, AK, A that is an exogenous constant which reflects that level of technology. એટલે અત્યારના સ્તરની જે ટેકનોલોજી છે ને એ કેપિટલ એ દ્વારા દર્શાવીએ અને એગ્રીગેટ કેપિટલ broadly defined as a capital K. So YT is a function of small k. AK મોડેલમાં હું શરૂઆતનું ઇક્વેશન તમારી આગળ લઉં છું કે y is a function of small k, that is capital K into capital A. A that is level of technology and K that is aggregate capital broadly. Now the K dot is a small s into y minus delta k. ઘસારા ખર્ચે જે 10 પાટલીઓમાંથી 2 ઘસાઈને નીકળી જાય એની જગ્યાએ તમે નવું મૂડી રોકાણ કરો તો એ નવું ઇનોવેટિવ નથી કે 2 પાટલી પછી નવી પાટલી મૂકો ક્લાસરૂમમાં તો એ નવું મૂડી રોકાણ છે. 2 તો તમારી ઘસાઈ ગઈ છે દર વર્ષે એટલે તમે નવી મૂકો. એટલે ઘસાઈ ગયેલા મશીનની જગ્યાએ જે ઘસારા ખર્ચ depreciation cost બાદ કરવો પડે. માટે K dot is a small s, that is s upon AL into y upon y, s into y, small savings rate, બચત દર, આવકનો જે ભાગ તમે બચત કરો છો એમાંથી ઘસારા ખર્ચને બાદ કરો, that is K dot. Now K dot by K is a s into A minus delta. એટલે કે ટેકનોલોજીકલ પ્રગતિ જે છે એને બચત દરની સાથે ગુણાકારમાં લઈએ. સો y upon k, હવે k વડે તમે બંને બાજુ ભાગી કાઢો તો y dot by y is a K dot by K small s into A into delta. Now the main result of AK model, આ AK model છે. Delta y by y, that is income growth rate. The model also allow growth in output at a rate of determined by SA minus delta, that is small s. કારણ કે તમે ટેકનોલોજીકલ ગ્રોથ રેટને અહીંયા ધ્યાનમાં લો છો. એક વસ્તુ, આ વસ્તુ મને 10,000 રૂપિયામાં અત્યારે પડે. મોબાઈલ કેટલી ઝડપથી માર્કેટમાં આવે છે નવા ફંક્શન માટે. એટલે એ એટલે ટેકનોલોજીકલ રેટ ઓફ ચેન્જ, એને બચત દર વડે ગુણો. વિદ્યાર્થી મિત્રો અત્યારે આ નવું થોડું શીખવા જેવું છે. તમારી સાયકોલોજીકલ માન્યતા એવું છે જે છે તે વાપરી ખાઓ. જૂની પેઢીની માન્યતા જે છે એ બચાવો એ ટાઈપની હતી. એટલે બચત દર જો નીચો હશે ને ટેકનોલોજીકલ ગ્રોથ રેટ જો ઊંચો હશે તો થોડું અત્યારના ભારતના સંદર્ભમાં હું કહી શકું કે જો તમે બચત દર નીચો રાખશો અને કન્ઝમ્પશન લેવલ તમારું, કન્ઝમ્પશન એટલે બચત દરનું જે મૂડીરોકાણ દર છે એ તમારો વધવો જોઈએ ટેકનોલોજીકલ ગ્રોથ રેટની સાથે. જો આપણે આપણા દેશને વિકાસ, બહુ સામાન્ય ઉદાહરણ આપું, ધારો કે દૂધ બગડી જાય તો આપણે જૂની પેઢી હતી એમાં છાશ નાખીને દહીં બનાવી નાખે અને નવી પેઢીમાં દૂધ બગડી જાય ફેંકી દો એમ.
એટલે પેલું જે છે delta. Higher savings, higher level of technology, A, and lower level of depreciation delta have positive effect on the growth rate of output. ઉત્પાદન વૃદ્ધિ પર બચત દર ઊંચો હશે અને ટેકનોલોજીકલ ગ્રોથ જેમ હશે તેની પોઝિટિવ ઇફેક્ટ પડશે. The model does not exhibit any convergence, it rather accept divergence. એ જો ડાયવર્જન્સ એટલે કે બીજો રસ્તો પસંદ ના કરે તો એનો કન્વર્જન્સ does not exhibit. Now there exists no transitional dynamic. The growth rate jumps instantaneously whenever there is change in parameter value. એના પ્રાચલની કિંમતો બદલશે નહીં ત્યાં સુધી એ ડાયનેમિક નો ટ્રાન્ઝેક્શન એનો સક્રાંતિ કાળ એનો આવશે નહીં. બિફોર કન્ક્લુડિંગ we cannot consider the AK model as સાધનોનું સ્થિર કદ વળતરનો નિયમ લાગુ પડે. કારણ કે વધતા કદ કળતરમાં તો તમારે વણ વપરાયેલા ઉત્પાદનના સાધનો છે. નાઉ હ્યુમન કેપિટલ એન્ડ R&D, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઇન ઇન્ડોજીનિયસ ગ્રોથ થિયરી. રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ જો નવામાં હવે R&D નું મહત્વ વધી જાય છે, માત્ર વહીવટનું મહત્વ નથી, R&D નું ખૂબ જ મહત્વ છે. પેટન્ટ અધિકારો કેમ નથી? તમે જુઓ અમેરિકા જે સંશોધન કરે, ભારત જે સંશોધન કરે, માટે દરેક કોલેજોમાં હવે તો ઇન્ક્યુબેશન સેન્ટર ગવર્મેન્ટે ચાલુ કર્યા છે. નવા સંશોધન ગ્રોથ, કારણ કે તમારા નામે પેટન્ટ કરો, તમે જે સંશોધન કરો છો. એવું જરૂરી નથી કે સાયન્સના વિદ્યાર્થીઓને જ આ વિચાર આવે. આર્ટ્સ કોમર્સના અથવા જેવું તેવું ભણેલા લોકોને પણ નવું, આપણે નથી ગામડામાં જોતા કોઈ અભણ ખેડૂત હોય તો એનું કંઈક નવીન પ્રકારનું ટ્રેક્ટર જ બનાવે છે. તો આ જે ગ્રોથ રેટ જે છે એને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ પ્રોત્સાહન આપે છે. વેર ગ્રોથ ઇઝ driven by research and development and where growth is driven by human capital accumulation. માનવ મૂડીનું એક્યુમ્યુલેશન એટલે પેલું ચક્રવૃદ્ધિ વ્યાજ દર જેવું એક્યુમ્યુલેશન, એટલે એનું જે સંગ્રહિત થાય છે માનવ મૂડી, એની પણ વાત અહીંયા હવે 1990-91 ની અંદર આપણે R&D જે ફર્મ દ્વારા થાય છે, કારણ કે ગ્લોબલાઇઝેશન, લિબરલાઇઝેશન, પ્રાઇવેટાઇઝેશન અપનાવ્યું એટલે હરીફાઈઓ વધી. Human capital based growth model are driven by from Lucas 1988. માનવ મૂડીના વૃદ્ધિના દરના દ્વારા વૃદ્ધિ દર સમજાવવામાં આપણે લુકાસના મોડેલનો ઉપયોગ કર્યો 1988 નો. These model place accumulation of human capital and center of growth process. એટલે કે વૃદ્ધિના પ્રક્રિયાને કેન્દ્રવર્તી આ વિચાર કરે છે. If we accumulate both physical and human capital, we can think the constant return to the broad concept of capital and as a result the economic growth does not diminish. એટલે કે આર્થિક વૃદ્ધિ ઘટતું નથી. નાવ ક્રિટિકલ એસેસમેન્ટ પણ એનું આપેલું છે અને એમાં
રિટર્ન ટુ સ્કેલ, માર્જિનલ પ્રોડક્ટ, લો ઓફ ડિમિનિશિંગ, માર્જિનલ રિટર્ન, ક્લાસિકલ કન્વર્જન, સ્પીલ ઓવર, એટલે કે એની જે સાઈડની બીજી અસરો, હ્યુમન કેપિટલ, માનવ મૂડી, આ બધી જ વાતો આપણે કરેલી છે. વિદ્યાર્થી મિત્રો, એમાં વધારે પડતો સમય આપણે જશે તો એમાં થોડી એ મુશ્કેલી ઊભી થશે, કારણ કે વધારે પડતો સમય જો એમાં જાય તો આપણે આગળની ચર્ચાઓ નહીં કરી શકીએ. નાઉ રેશનલ એક્સપેક્ટેશન એન્ડ ઇકોનોમિક થિયરી, એટલે કે રેશનલ એક્સપેક્ટેશનની વાત આપણે કરીએ તો તર્કબદ્ધ અપેક્ષાઓ અને આર્થિક સિદ્ધાંતો, એમાં કેન્સની વાત, યુનિટ 5 છે તમારું, એ રેશનલ એક્સપેક્ટેશન. હવે સરકારનો રોલ કેટલો હોઈ શકે અને કેટલો હોય અને કેટલો છે એની વાત આપણે કેન્સની થિયરીમાં કરીએ તો પણ એમાં રેશનલ એક્સપેક્ટેશન એટલે કે એક્સપેક્ટેશન જે છે એની વાત એમાં કઈ રીતે મૂકી શકાય. તો રેશનલ એક્સપેક્ટેશન એન્ડ કેન્સિયન એપ્રોચ એક્સપ્લેન ધ નેચર ઓફ એક્સપેક્ટેશન ઇન કેન્સ થિયરી, એટલે કે કેન્સના સિદ્ધાંતમાં એની સમજૂતી. એક્સપ્લેન ધ રેશનલ એક્સપેક્ટેશન હાઇપોથેસિસ, એટલે એની પરિકલ્પના કઈ છે. આઈડેન્ટિફાય ધ ઇમ્પ્લિકેશન ઓફ રેશનલ એક્સપેક્ટેશન, એટલે કે એને અભિજ્ઞય કરવી મેક્રો ઇકોનોમિક પોલિસી મેકિંગમાં. નાઉ કંટ્રોલ રેશનલ એક્સપેક્ટેશન વિથ ઓલ્ટરનેટિવ થિયરી ઓફ એક્સપેક્ટેશન formation. Now Keynesian theory, now known existence of objective probability distribution. Sorry, expectation plays a major role in Keynes theory of the determination of aggregate output and employment in market economy. બજારના અર્થતંત્રમાં ટૂંકા ગાળા માટે આ વસ્તુ ખૂબ જ જરૂરી અને ઉપયોગી છે. એક્સપેક્ટેશન એટલે કે તર્કબદ્ધ અપેક્ષાઓ, એક્સપેક્ટેશન અબાઉટ ધ ફ્યુચર yield, ભવિષ્યની આવકો વિશે, ઓન ઇન્વેસ્ટમેન્ટ પ્રોજેક્ટ, અત્યારના મૂડીરોકાણ પ્રોજેક્ટની ભવિષ્યની આવકો વિશેની અપેક્ષાઓ. તો એમાં અગત્યનો કન્સેપ્ટ જે છે, જે રેશનલ એક્સપેક્ટેશનને પુશઅપ કરે છે, એ કેન્સનો કયો કન્સેપ્ટ છે? ધ માર્જિનલ એફિશિયન્સી ઓફ કેપિટલ, મૂડીની સીમાંત ઉત્પાદકતા. આજે જે મૂડીરોકાણ કરીએ એ 5 વર્ષે કે કેટલા વર્ષે એનો ખર્ચો કાઢી નાખે અને પછી જો એ મૂડી વધારે ને વધારે ઉત્પાદન આપે તો એ આપણા માટે ઉપયોગી છે, એવી વાત છે. એટલે એનું અનુમાનિત શેડ્યુલ તૈયાર કરવું અને ત્યાર પછી એની વાત આગળ કરવી. Now, however, the volatile nature of the expectations plays a major role in explaining why investment, expenditure, and therefore, output and employment in market economies are subject to fluctuations. આવક અને રોજગારીમાં બદલાવ આવે, પરિવર્તન આવે, એમાં આનો રોલ શું છે? મૂડીની સીમાંત કાર્યક્ષમતાનો. મૂડીની સીમાંત કાર્યક્ષમતા કેવી રીતે? કારણ કે મૂડીની સીમાંત કાર્યક્ષમતા ક્યારે વધે? ટેકનોલોજીકલ રેટ વધે તો, એટલે પેલા સોલોના મોડેલ બેઝ આ વાત પણ તમે કરી શકો છો. નાઉ નોન એક્ઝિસ્ટન્સ ઓફ ઓબ્જેક્ટિવ પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન. હવે બહુ સામાન્ય ઉદાહરણ દ્વારા સમજાવ્યું છે કે 1936માં કેન્સનું જનરલ થિયરી આવ્યું. એણે પાના નંબર 149 પર જે ચર્ચા કરી એ તમારા ટેક્સ્ટ બુકમાં અહીંયા થોડી 2 લીટીમાં વાત કરી છે. જુઓ, અવર નોલેજ ઓફ ધ ફેક્ટર્સ which will govern the yield and investment some years hence usually very slight and often negligible. કેટલાક આપણા જ્ઞાનના એવા પરિબળો કે પાસા છે કે જે આપણી આવકને લીડ કરે છે, આપણા મૂડીરોકાણને, કે આ મૂડીરોકાણ આટલા વર્ષો સુધી આપણને વળતર આપશે. એટલે એમાં બહુ માઇલ્ડ ફેરફાર થતો હોય છે. વી કેન કન્સિડર સેવરલ એક્ઝામ્પલ. એના માટે કેટલાક ઉદાહરણો આપ્યા છે. નંબર 1, પોસિબલ એડવાન્સીસ ઇન પ્રોડક્શન ટેકનોલોજી માઇટ
make the countries currently installed machinery obsolete. એટલે કે પોસિબલ એડવાન્સ ઇન પ્રોડક્શન ટેકનોલોજી, અત્યારની વર્તમાન જે પ્રોડક્શન ટેકનોલોજી છે એમાં થોડો ઉમેરો થાય એટલે કે એનો ઉત્પાદન ખર્ચ થોડો ઘટે, એ પણ અસર કરશે ઉત્પાદનને. આ સીધી વાત છે. એપ્રેસિએટ ન્યૂ સબસ્ટિટ્યુટ માઇટ અફેક્ટ ડિમાન્ડ ફોર આઉટપુટ, એટલે કે એને કારણે ઉત્પાદનનો જથ્થો થોડો વધારે આવે માર્કેટમાં તો એની માંગ પર પણ અસર થશે. જો આ ચેનલાઇઝ આખી પ્રોસેસ. ચેન્જીસ ઇન ઇન્ડસ્ટ્રીયલ લેબર ટ્રેડ એન્ડ ટેક્સ પોલિસી માઇટ બી અફેક્ટ રેવન્યુ એન્ડ કોસ્ટ. એટલે સરકારની જે છે કરવેરા નીતિ, પછી ઉદ્યોગ, પછી શ્રમની નીતિ, પછી આંતરરાષ્ટ્રીય વેપારમાં જે બધા ફેરફારો આવે છે એ ટ્રેડ, આ બધાને કારણે આવક અને ખર્ચ પર અસરો એની થાય. પછી યુદ્ધો, વાર્સ, ટ્રેડ એમ્બાર્ગોસ, ચેન્જીસ ધ ઇન્ટરનેશનલ રિલેશનશિપ might affect the possibilities of production and sales. એટલે ઉત્પાદન અને વેચાણની જે યુદ્ધો છે, આંતરરાષ્ટ્રીય સંબંધો છે, એના દ્વારા પણ અસર થાય. તો આ 4-5 પરિબળો જે આપણે લીધા એ આને અસર કરતા છે. However, such prediction becomes progressively more difficult the further ahead in the future is the time that such predictions relate to. એટલે આ બધી વસ્તુઓની સાથે સંબંધિત છે. Such problem will course arise in making any decision about the future which involves long term expectations. એટલે લાંબા ગાળાની અપેક્ષાઓને અસર કરે છે. One possible way of dealing with such problem is to use the probability distribution of possible future outcomes. એટલે કે ભવિષ્યના પરિણામો માટે એક જે સૈદ્ધાંતિક સમજૂતી છે એ સંભાવના વિતરણોની છે. Keynes argued that in case of the variable like a future yield, ભવિષ્યની આવકો વિશેના અંદાજો, અનુમાનો, એના માટે કેઇન્સ શું દલીલ કરે છે? ઇન્વેસ્ટમેન્ટ પ્રોજેક્ટ, there can be no objective basis for the formulation of probability distribution. એટલે કે સંભાવના વિતરણોના આધારે આપણે, હવે બહુ સામાન્ય ઉદાહરણ તમારી બુકમાં આપ્યું છે કે આપણે દાખલા તરીકે સિક્કો એક વખત the toss of one coin, if you get head or tail, ઉપર એચ આવે એટલે કે પેલો હેડ આવે અથવા કાંટો આવે. ₹1 સિક્કો હોય તો એક લખેલો ટેલ આવે, અથવા પાછળના પેલા અશોકના સિંહોની છાપ આવે, એટલે કે હેડ અથવા ટેલ આવે. તો એની સંભાવના 50% ગણાય. સંભાવના વધારે એક હોય તો 1/2 ગણાય. હવે ધારો કે બને એવું કે 10 વખત હું ઉછાળું તો 7 વખત હેડ આવે અને 3 વખત જ ટેલ આવે. તો તમારી થિયરી તો એમ કે છે કે ભાઈ 5 વખત હેડ આવવું જોઈએ, 5 વખત ટેલ આવવું જોઈએ. પણ એ આંકડાશાસ્ત્રની સેન્ટ્રલ લિમિટ થિયરી એમ એવું કે છે, કેન્દ્રીય લક્ષ પ્રમેય, ઇફ યોર એક્સપેરિમેન્ટ ગોઈંગ ટુ ઇન્ફાઇનાઇટ, યોર રિઝલ્ટ ગોઈંગ ટુ એક્ઝેક્ટ 50%. 100 વખત જો તમે ઉછાળો સિક્કો તો શક્ય છે કે 45 વખત તમારી પાસે હેડ આવે અને 55 વખત તમે ટેલ મેળવો. 1000 વખત ઉછાળો તો શક્ય છે કે 500 વખત તમને હેડ મળે અને 500 વખત. એમ જ્યારે પણ તમે પ્રયોગની સંખ્યા વધારો એમ તમારું જે રિઝલ્ટ છે એ સૈદ્ધાંતિક રિઝલ્ટની બિલકુલ નજીક આવવાની શક્યતા છે, એવું આ તમારી ટેક્સ્ટ બુક કહે છે. એટલે વોટ આર ધ ફેક્ટર્સ પ્રિઝ્યુમ્ડ અફેક્ટિંગ ધ આઉટકમ્સ ટુ સિંગલ ટોસ? બ્રોડલી ધીઝ આર નેચર ઓફ ધ કોઈન. હવે એ સિક્કો બાયસ વગરનો છે, એટલે કે ભિન્નત નથી, અનભિન્નત છે, એટલે કોઈ પણ પ્રકારની, અને તમે જે આ પ્રયોગ કરો છો એ પણ રેન્ડમ એક્સપેરિમેન્ટ છે. તો however, suppose we compare sufficiently long sequence of, એટલે મેં વાત કરી એ જ વાત આગળ ટેક્સ્ટ બુકમાં આવે છે. In fact, has often been empirically verified that for a sufficient large number of tossed of coin,
under essential similar condition. એટલે હવે આને આ બધી વાત સમજાવવાનો અર્થ એ છે કે પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન થિયરીનો આપણે માર્જિનલ એફિશિયન્સી ઓફ કેપિટલમાં એનો શેડ્યુલ બનાવી એનો ઉપયોગ કરી શકાય. નાઉ ઓલ્ટરનેટિવલી એટલે કે વૈકલ્પિક રીતે સપોઝ વી વોન્ટેડ ટુ લિમિટેડ નંબર ઓફ quantifiable factors in defining the condition under which investment is being carried out. In this case, there is no reason why, if we consider sufficiently long sequences, લાંબા ગાળા સુધી વધારે પરિણામો મેળવો this instances, it should necessarily be true that the distribution of relative frequency of different configurations of the factor left out should be the same for all sequences. Now, since the technology or politics, human or social phenomena are hardly of the same nature as physical natural phenomena. એટલે કે કુદરતી ઘટનાઓ બહુ રાજકારણ વ્યક્તિગત કે સામાજિક ઘટનાઓનું એ પણ એને અસર કરતું હોય, બાકી લગભગ એ પરિણામો સિદ્ધાંતોની નજીક આવતા હોય, જો એને રાજકારણ કે બીજું કોઈ ખટપટો અસર ના કરે તો, કે આંતરરાષ્ટ્રીય પ્રકારના યુદ્ધો કે એ બધી. નાઉ કોન્સિક્વન્ટલી રિલેટિવ ફ્રીક્વન્સીઝ ઇન ધ, એટલે અર્થશાસ્ત્રના દરેક વિશ્લેષણો જે છે, રાજકારણ પણ એક પ્રકારનું વિજ્ઞાન છે. રાજકારણમાં ખટપટ બહુ લાંબો સમય ચાલતી નથી. કેમ? તમે જે વસ્તુ સિદ્ધ કરી શકો, વસ્તુ બતાવો, પરિણામ મેળવો, તો જ લોકો સ્વીકારશે. એટલે ટેમ્પરરી તમારી ખટપટ જીતી જાય, પણ લાંબા ગાળે ખટપટ જીતે નહીં. લાંબા ગાળે તો તમારે કંઈક કરીને જ બતાવવું પડે, તો જ તમને લોકો માને. એટલે બેઝિક પોલિટિક્સનું સાયન્સ આખું આ છે. નાઉ કન્વેન્શન એઝ એ બેઝિસ ફોર ફોર્મિંગ એક્સપેક્ટેશન્સ, એટલે કે કન્વેન્શન એઝ એ બેઝિસ ઓફ ફોર્મિંગ એક્સપેક્ટેશન, એટલે અપેક્ષાઓ જે છે, રેશનલ એક્સપેક્ટેશનની વાત આપણે જ્યારે કરી રહ્યા છીએ. નાઉ ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ આપ્યું છે કે વન convention of estimating the expected rate of return on the investment project may be follows. એટલે નીચેની કઈ તો કે assuming that the objective probability distribution for future returns on the investment project can be determined from the quantitative historical data. આપણે ઐતિહાસિક રીતે ભૂતકાળમાં, દાખલા તરીકે 1990માં જે તે ક્ષેત્રમાં કેટલું મૂડીરોકાણ કર્યું હતું, એનો ડેટા શું છે, એનો રેટ ઓફ રિટર્ન કેટલો છે, એગ્રીકલ્ચર સેક્ટરમાં, ઇન્ડસ્ટ્રીયલ સેક્ટરમાં, ટર્શરી સેક્ટરમાં, એનો ડેટા શું બતાવે છે, એ ભૂતકાળનું. એટલે એને ટ્રેન્ડ એનાલિસિસના આધારે તમે ઇન્વેસ્ટમેન્ટ નક્કી કરી શકો. એટલે પ્લાનિંગ કમિશનમાં, આયોજનમાં તમે એ પણ નક્કી કરી શકો કે ભૂતકાળમાં આપણે આમાં આટલું આ મૂડીરોકાણ કર્યું હતું, રેટ ઓફ રિટર્ન શું છે, એનો સ્ટેટિસ્ટિકલ ડેટા તમે ચેક કરો. એટલે કે ક્વોન્ટિટેટિવ હિસ્ટોરિકલ ડેટા, હેન્સ estimate regression equations which have the rate of return on such projects as the dependent variable and particular subset of a set of variable as a independent variable. કોઈ એટલે એક એસ્ટિમેટ રિગ્રેશન એના નિયત સંબંધનું સમીકરણ બનાવજો. અર્થશાસ્ત્રમાં સંશોધન એટલે બીજું કશું નથી, આ છે. આ એક લીટીને બરાબર સમજો, તમને ઘણી બધી નવી દિશાઓ મળશે. Estimate regression equation which have the rate of return on such project as a dependent variable and particular subset of a set of variables. એટલે કે ચલોનો અમુક જૂથ છે, ગણ. ટેકનોલોજી છે, વસ્તી વૃદ્ધિ દર છે, એનો તબક્કો છે, પછી આવક વૃદ્ધિ દર, પર લેબર, આ બધી વસ્તુ ચલોનો અમુક ગણ એઝ ઇન્ડિપેન્ડન્ટ, એને સ્વતંત્ર ચલરાશિ તરીકે મૂકો. જે આપણા હાથમાં નથી એ વસ્તુને સ્વતંત્ર ચલરાશિ તરીકે મૂકો. વસ્તી વૃદ્ધિ દર છે, ટેકનોલોજીકલ ગ્રોથ રેટ છે, એ નવું સંશોધન ગમે તે ક્ષણે થઈ શકે છે. એટલે પ્રોજેક્ટ એઝ ધ ડિપેન્ડન્ટ વેરિયેબલ. હવે કોને તમે ડિપેન્ડન્ટ વેરિયેબલ તરીકે મૂકશો? રેટ ઓફ રિટર્ન, એનામાંથી મળતું વળતર, એને ડિપેન્ડન્ટ વેરિયેબલ તરીકે મૂકો. દાખલા તરીકે ડિમાન્ડ ઇઝ અ ફંક્શન ઓફ પ્રાઇસ, તો પ્રાઇસ ઇન્ડિપેન્ડન્ટ કહેવાય ને, ડિમાન્ડ ડિપેન્ડન્ટ. એટલે રેટ ઓફ રિટર્ન તો અલ્ફા પ્લસ બીટા, એ શેને આધારે ચાલવાનું?
કોપ્ડ ક્લાસ પ્રોડક્શન ફંક્શનને આપણે માનીએ તો કે આલ્ફા પ્લસ બીટા એટલે કે એનું રેટ ઓફ રિટર્ન એ શેના આધારે ચાલે તો કે સેટ ઓફ સર્ટેન વેરિયેબલ્સ then on the basis of some given statistical criterion એટલે કે અમુક આંકડાકીય ક્રાઇટેરિયાના આધારે કન્વેન્શન choose the best estimated regression equation એમાંથી શ્રેષ્ઠ નિયત સંબંધ સમીકરણ શોધવું જોઈએ. Use this given value of the independent variable to obtain the estimated probability distribution. હવે એમાં તમે સંભાવના વિતરણનો ઉપયોગ કરો. કેટલું સરસ વાત કરી છે અહીંયા. આ એક જ વાતના આધારે તમે આખો ફોટો પાડી શકો. ફોટો એટલે એનું આખું મૂલ્યાંકન કરી શકો કે આ તમે જે દિશામાં જેમાં જેટલું રોકાણ કર્યું છે એ કેટલું યથાયોગ્ય છે. Use this given value of the independent variable to obtain an estimate probability distribution. એટલે એમાં સંભાવના વિતરણનો ઉપયોગ કરો કારણ કે ટેકનોલોજીકલ ગ્રોથ રેટ આપણા હાથમાં નથી. પોપ્યુલેશન ગ્રોથ રેટ એને માટે રોકવા માટે તમે જે પ્રયત્ન કરો છો હવે આપણે જે પ્રકારનો ગ્રોથ કરવો છે એ દિશામાં તમે જુઓ એને ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ તરીકે પેલા બધા સેટ ઓફ વેરિયેબલને તમે લીધું ચલોને. હવે પરતંત્ર ચલ એટલે કે ડિપેન્ડન્ટ વેરિયેબલમાં તમે રેટ ઓફ રિટર્ન ને લો તો એનું રેટ ઓફ રિટર્ન કેટલું, આ પરિબળમાં આટલો ફેરફાર થાય તો રેટ ઓફ રિટર્ન કેટલું, આ પરિબળમાં આટલા મૂડીરોકાણથી રેટ ઓફ રિટર્ન કેટલું. એમાંથી બેસ્ટ એસ્ટિમેટેડ રિગ્રેશન ઇક્વેશન તમારે લેવાનું અને એનું સંભાવના વિતરણના આધારે સફળ થવાની સંભાવના કેટલી ફોર ધ રેટ ઓફ રિટર્ન ઇન્વેસ્ટમેન્ટ પ્રોજેક્ટ જે તે ઇન્વેસ્ટમેન્ટ પ્રોજેક્ટ માટે. Now the tendency to rally the conventional wisdom એટલે કે knowledge convert into wisdom. જ્ઞાન પછી ડાપણમાં ખપે. જે ખરેખર પૂર્ણ જ્ઞાન થાય પછી ડાપણ આવે. એ પેલા આપણામાં વિવેક બુદ્ધિ હોય નહીં. પેલા આપણને જ્યાં સુધી એમ લાગે કે મારી જેટલું કોઈ જાણતું નથી ત્યાં સુધી આપણી અધૂરાપણનો કોઈ લિમિટ નથી. કારણ કે બધું આપણે જાણતા એવું બને નહીં. એટલે નવું આપણે જ્યારે જાણીએ છીએ ત્યારે આપણને નવું એમાં ટ્રેન્ડ આખો ઉભો. એટલે the tendency to really the conventional wisdom might be due to variety of reasons. એટલે અલગ અલગ પાસાથી તમે એનો અભ્યાસ કરશો તો અલગ અલગ કારણો તમને જાણવા મળશે કે આટલા વૃદ્ધિ દરમાં આ પ્રકારનો ફેરફાર થવાનું કારણ શું, આ પ્લાનિંગ આ પંચવર્ષીય યોજના પછી આ પંચવર્ષીય યોજનામાં આ પ્રમાણેના ફેરફાર થવાનું કારણ શું. આખો સ્ટેટિસ્ટિકલ ડેટા યુઝ કરી અને એનો તમે ઉપયોગ કરો એટલે તમને એનો ખ્યાલ આવે. મોર ઓવર ઇન ફોલોઈંગ કન્વેન્શનલ એટલે હજી પણ જે તમને નીચે કેટલાક વેરિયેબલ્સ આપ્યા છે. The valuation of investment of a asset, the individual entrepreneur એટલે કે વ્યક્તિગત નિયોજકો might be minimizing risk એટલે એના જોખમોને ઘટાડી શકે. If a majority of investors follow the same conventions in calculating values, then individual entrepreneur would have a good idea about the market value of his investment over the short term. ટૂંકા ગાળા માટે મોટા ભાગના મૂડીરોકાણકર્તાઓ જે દિશામાં જતા હોય, કારણ કે લોકોમાં બુદ્ધિ હોય છે એવું માની લેવાનું. જે જગ્યાએ લોકોનું જૂથ ભેગું થતું હોય એ દિશામાં મૂડીરોકાણની દિશામાં સરકારે એની સમરી લેવી જોઈએ કે આમાં વળતરનો દર વધારે હોય છે. કારણ કે લોકોમાં જૂથમાં બુદ્ધિ હોય એવું ધારીને ચાલો. આમથું ક્યાંય જૂથ ભેગું ન થાય એટલે એ દિશામાં મૂડીરોકાણ વધારે છે તો એનું વળતરનો દર વધારે હોવો જોઈએ. કારણ કે વળતર વગર ખાનગી રોકાણકાર એ દિશામાં ચાલતા નથી. એટલે વિલ એક્સપોઝ ટુ ધ રિસ્ક ઓફ સિગ્નિફિકન્સ લોસ. નાઉ સિન્સ ઇન્ડિવિડ્યુઅલ have relatively greater certainty about the near future, the chance of increasing losses over a short time period is small. એટલે પછી તમે ખોટી દિશામાં આગળ વધો એના ચાન્સીસ બહુ જ ઘટી જાય છે. એટલે આ પ્રોબેબિલિટી થિયરીના આધારે આપણે આગળ ચાલી શકાય. ધ સ્ટેટ ઓફ કોન્ફિડન્સ ઇન એટલે રેશનલ એક્સપેક્ટેશન તર્કબદ્ધ અપેક્ષાનો અહીંયા ઉપયોગ છે. ઇન કન્વેન્શનલ જજમેન્ટ એટલે કે એના કન્વેન્શનલ જજમેન્ટ માટે
એટલે જો કેઇન્સે 1936 પેજ 161 ની અહીંયા તમારી ટેક્સ્ટબુકમાં વાત કરી. It is not only various objective factors in the economy which through prevailing norms for forming long term expectation, એટલે લાંબા ગાળાની, એટલે કેઇન્સે લાંબો ગાળો છોડી જ દીધો, ટૂંકા ગાળાની જ વાત કરો કે ટૂંકા ગાળામાં સક્સેસ થવા માટે શું કરી શકાય. ડિટરમાઇન ધ વોલ્યુમ ઓફ ઇન્વેસ્ટમેન્ટ ઇન ધ ઇકોનોમી, ધ સેમ સેટ ઓફ વેલ્યુઝ ફોર ધ ફંડામેન્ટલ ફેક્ટર્સ, એટલે પાયાના પરિબળો અકોર્ડિંગ ટુ પ્રિવેલિંગ કન્વેન્શન્સ કેન ઇન્ફ્લુઅન્સ બાય ધ ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન, મૂડીરોકાણના નિર્ણયોથી અસર પામે છે. ઇન આઈધર ડાયરેક્શન, the relation of these fundamentals to expectations about the future. Now, fundamental to expectation about the future being poverty by the prevailing psychological state of business and entrepreneur. એટલે નિયોજકની માનસિકતા એના આધારે હવે of a spontaneous urge to action, then inaction is necessary for enterprise and investment. એટલે કે મૂડીરોકાણ માટે આ બાબતનો ઉપયોગ કરી શકાય. Now the nature of expectation in Keynes theory, કેઇન્સના સિદ્ધાંતોમાં એનો સ્વરૂપ કયું છે એક્સપેક્ટેશનનું. In forming long term expectation, there exists no basis for inferior and objective probability distribution over future outcome on the basis of past experience. એટલે કે ભૂતકાળના અનુભવોના આધારે એ forming long term expectation રાખી શકાય. In forming long term expectation, decision makers fall back on prevailing conventions. This could, for example, include the convention of use estimated probability distribution for historical data. ઐતિહાસિક ડેટાનો પણ આપણે ફ્યુચર માટે ઉપયોગ કરી શકાય. Decision makers are, however, aware that these methods for forming expectation have evolved as a convention. Maybe there is no objective rationale for thinking that they would always form a more accurate basis for judgment about the future. એટલે કે આ ભૂતકાળના અનુભવના આધારે પછી ઇન્વેસ્ટમેન્ટ પ્રોજેક્ટમાં આગળ વધવામાં આવે તો એમાં ભૂલો થવાનું, એમાં જજમેન્ટમાં ભૂલો થવાની ચાન્સ બહુ ઓછા રહે છે. Now the decision whether or not go by the convention judgment depends on the confidence that decision makers have in the conventions as a adequate basis for forming expectation about the future. એટલે ભવિષ્ય માટે એના અનુમાનો કરી શકાય કે આ ભવિષ્યમાં આપણને આટલું આમાંથી વળતર મળી શકે. The state of confidence is a volatile factors. એટલે એના ઘણા બધા પાસાઓ છે, પરિબળો છે. therefore expectation also become volatile as, એટલે કે એનું આખું સંગઠન બની શકે as economic actors go by conventional judgment or discount them. Now implication for the role of economic theory. હવે તમે જુઓ કે કેઇન્સનો વપરાશ વૃત્તિનો મનોવૈજ્ઞાનિક નિયમ એ પણ એને ઉપયોગ કર્યો છે સાયકોલોજીનો, પણ એના આધારે એને આખી વપરાશ વૃત્તિને અસર કરતા પરિબળો ને એ બધી આપણે વાત જાણીએ છીએ, તો એના આધારે એ શોધ્યું. હવે માર્જિનલ એફિશિયન્સી ઓફ કેપિટલ એ પણ રેશનલ એક્સપેક્ટેશન બેઝ છે આખું. તો કેઇન્સ therefore takes the above factor include the psychology of the public is given. આપણે મેં વાત કરીએ કે માર્જિનલ એફિશિયન્સી ઓફ કેપિટલ, લિક્વિડિટી પ્રેફરન્સ, શેડ્યુલ, એમાં ઘણા બધા મનોવૈજ્ઞાનિક પરિબળોને પણ કેઇન્સે સાંકળી લીધા છે. એટલે આ વાત બહુ જ અગત્યની છે. નાઉ ધ નેચર ઓફ પોલિસી મેકિંગ, એટલે કે આ બધા જે એપ્રોચ છે, તો ફર્સ્ટ ચોઇસ between alternative model of the economy for
પ્રેઝન્ટ પર્પઝ, વર્તમાન હેતુને સિદ્ધ કરવા માટે આપણે જે વૈકલ્પિક આર્થિક મોડેલનો ઉપયોગ કરીએ છીએ, ડેટા ઓન મેઝરેબલ વેરિયેબલ અલોન, ધેટ ઇઝ સચ ચોઇસ કેનોટ બી મેડ ઓન પ્યોરલી ક્વોન્ટિટેટિવ ગ્રાઉન્ડ. માત્ર જથ્થાત્મક પશ્ચાત ભૂમિકાના અંડરમાં જ આપણે કરી શકીએ નહીં. એમાં ક્વોલિટેટિવ એટલે કે ગુણાત્મક બાબત પણ જોવી પડશે. માત્ર ઇકોનોમેટ્રિક્સની એક્સરસાઇઝ કરી અને પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશનના આધારે આપણે બધું શોધી કાઢીએ એવું નહીં. સેકન્ડ, ઇફ ધેર ઇઝ, કારણ કે ઇકોનોમેટ્રિક્સના યુઝમાં પણ એવું કહેવાય છે કે માનવ વર્તનને ગણિતના જળ માળખામાં બાંધી ન શકાય. એટલે ઘણા લોકોને ઇકોનોમેટ્રિક્સના ઉપયોગ સામે તકલીફ હોય છે, પણ એવું નથી. મોટે ભાગે તાર્કિક રીતે ઇકોનોમેટ્રિક્સનો યુઝ ઉપયોગી બની શકે. સેકન્ડ, ઇફ there are few close parallel in history to present circumstances, વર્તમાન પરિબળોને તમે ધ્યાન પર લો, then there exists little basis of objective predict about the future. ચોક્કસ તમે ભવિષ્ય વિશે લગભગ નજીકનો અંદાજ બાંધી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આ બાબત ખૂબ જ ઉપયોગી રીતે મને લાગે છે કે એ વિશ્લેષિત કરવા. નાઉ યુ સી ધ ફિલિપ્સ કર્વ એનાલિસિસ. હું બહુ જ વિસ્તૃત રીતે આવતા લેક્ચરમાં ફિલિપ્સ કર્વ એન્ડ ઇન્ફ્લેશન, અનએમ્પ્લોયમેન્ટ ટ્રેડ ઓફ, ધ પોલિસી મેકિંગ, એટલે કે આ ફિલિપ્સ કર્વ એનાલિસિસની ફુગાવો, બેરોજગારીના દર અને ટ્રેડ ઓફ અંડર રેશનલ એક્સપેક્ટેશન, એની હું તમને વિસ્તૃત રીતે વાત કરવાનો છું નેક્સ્ટ લેક્ચરમાં. અત્યારે આપણી પાસે માત્ર 2 મિનિટ જ છે, તો એમાં હું સમરી બાંધી દઉં. તો સોલોના મોડેલની જે કરંટ આપણે કરી, નેક્સ્ટ લેક્ચરમાં રેશનલ એક્સપેક્ટેશન એન્ડ ઇકોનોમિક થિયરીની વાત, હાઇપોથેસિસ ઓફ રેશનલ એક્સપેક્ટેશન, એનું જે છે એની ઉપયોગિતા આપણે આર્થિક સિદ્ધાંતોમાં કેવી રીતે કરીશું અને એના આધારે ભવિષ્યમાં ચોક્કસતા તરફ આપણે કેવી રીતે જઈ શકીએ, એ બાબત ખૂબ જ અગત્યની છે. મને લાગે છે કે વિદ્યાર્થી મિત્રો, આ વાત જે છે એ આપણને ખૂબ જ અસર કરતા છે. એટલે કેઇન્સની થિયરીમાં, કેઇન્સિયન, વિદ્યાર્થી મિત્રો, તમારી ટેક્સ્ટબુક ટોટલ 233 પાનાની છે. એમાંથી લગભગ 65 પેજીસ સુધીની ચર્ચા આપણે અત્યાર સુધીમાં જે છેલ્લા 3-4 લેક્ચરમાં કરી છે. વિદ્યાર્થી મિત્રો, જે ઝડપે મારે જવું જોઈએ, હું ખૂબ જ મારી જાતને પણ બહુ કંટ્રોલ કરીને એ ઝડપે જઈ રહ્યો છું. હવે આ ઝડપે જઈશું તો આપણે થોડો સમય વધારે જાય અને મેક્રો ઇકોનોમિક્સ જેવી ટફ બાબત આમાં ભણાવવા માટે, પણ છતાં પણ હું ખૂબ ઝડપથી મેથેમેટિકલ ઇકોનોમિક્સમાં, મેથેમેટિક્સમાં પણ ખૂબ ઝડપથી જઈ રહ્યો છું. હું અપેક્ષા રાખું કે તમે જ્યારે પણ આનો અભ્યાસ કરવા બેસો, મારું લેક્ચર સાંભળો અને સાથે અભ્યાસ કરતા હો. ટેક્સ્ટબુક તમે ડાઉનલોડ કરીને સાથે રાખજો. ટેક્સ્ટબુક પ્રમાણે જ મારી ચર્ચા આગળ વધે છે અને એમાં જે મેથેમેટિકલ ઇક્વેશન આવે એ ગાણિતિક રીતે તમે સમજીને આગળ વધજો. એમાં આર્થિક તર્ક શું છે એ જાણતા જજો, કારણ કે હું બહુ જ એમાં વિશ્લેષિત કરી શકતો નથી. આરામથી તમે 8મા-9મા ધોરણનું ગણિત જાણશો એટલે તમે સમીકરણમાં એક ચલરાશિને બરાબરની બીજી બાજુ પેલી બાજુ ફેરવવાનો જ પ્રશ્ન હોય છે. તો એ દિશામાં હું ખોટો ટાઈમ બહુ બગાડતો નથી. ઇકોનોમેટ્રિક્સનો ઉપયોગ દ્વારા તમે થોડું વધારે વિશ્લેષણ આને સારી રીતે કરી શકો છો. સોલોના મોડેલનું ઇમ્પ્લિકેશન, ત્યારબાદ એકે મોડેલ, એ ચર્ચાઓ આપણે આ વ્યાખ્યાન દરમિયાન કરી. વિદ્યાર્થી મિત્રો, અત્યારે સોલોના મોડેલ, એનું વિશ્લેષણ, પછી એકે મોડેલ, પછી રેશનલ એક્સપેક્ટેશન, એના આધારે ભવિષ્યની આર્થિક સિદ્ધાંતોમાં એની ઉપયોગિતા કેવી છે અને એને કેવી રીતે આપણે વધુ રિયાલિસ્ટિક બનાવી શકીએ, એ બાબતમાં હજી આવતું લેક્ચર તો બહુ સાંભળવાની મજા આવશે. હાઇપોથેસિસ ઓફ રેશનલ એક્સપેક્ટેશન અને એના આધારે ફિલિપ્સ રેખા, બેરોજગારીના દરને, ભાવ સપાટીના વૃદ્ધિ દરને કેવો સંબંધ છે, એમાં રેશનલ એક્સપેક્ટેશનના આધારે શું તમે વિશ્લેષિત કરી શકો. તો એનું વિશ્લેષણ કરવા મારી શક્તિ પ્રમાણે, મારી સૂઝબૂઝ પ્રમાણે હું પ્રયત્ન કરીશ. અત્યાર સુધીમાં આ મુદ્દાઓને ન્યાય આપવા માટે મેં મારી
ક્ષમતા પ્રમાણે પ્રયત્ન કર્યો છે. તો આમાં કંઈ ખામી રહી હોય અથવા સમયના અભાવે મારે ખૂબ ઝડપથી જવું પડ્યું હોય તો ક્ષમ્ય ગણશો, દરગુજર કરશો. થેન્ક યુ વેરી મચ. આભાર.